નમસ્કાર, મારું નામ શનિશ્વરા ભારતી છે. હું આજે તમને મૂલ્ય શિક્ષણ વિશે સમજાવીશ. મારા માર્ગદર્શક છે ડોક્ટર એમ વી વેકરિયા સર. મૂલ્ય વિકાસના નમૂનાઓ અથવા અભિગમો. વાર્તા: જીવન જીવવાની કળા એટલે મૂલ્ય. અ વેલ્યુ ઇઝ વોટ ઇઝ ડિઝાયર્ડ ઓર વોટ ઇઝ શાઉટ. વેલ્યુઝ મે બી ઓપરેશનલી કન્સીવડ એઝ ધોઝ એઝ ગાઈડિંગ પ્રિન્સિપલ્સ ઓફ લાઈફ વિચ આર કન્ડ્યુસિવ ટુ ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ એઝ વેલ એઝ ટુ સોશિયલ વેલફેર એન્ડ એડજસ્ટમેન્ટ એન્ડ વિચ આર ઇન ટ્યુન વિથ વન્સ ઓન કલ્ચર. એમ ટી રામજી. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ચાણક્ય પોતાની નીતિશાસ્ત્રથી જાણીતા હતા. એકવારની વાત છે, ચીની દાર્શનિક ચાણક્યને મળવા ભારત આવ્યા હતા. તેઓ જ્યારે ચાણક્યના ઘરે પહોંચ્યા ત્યારે ચાણક્ય ગ્રંથ લખવામાં વ્યસ્ત હતા. તે સમયમાં વીજળીના બલ્બ ન હતા. ચાણક્ય તેર ભરેલા દીવાના સહારે ધીમી રોશનીમાં ગ્રંથ લખવામાં વ્યસ્ત હતા. ચાણક્ય એ જેવા મહેમાનને જોયા કે તરત જ પોતાનું કામ બંધ કરી અને જે દીવો સળગી રહ્યો હતો તેને બંધ કરી બીજો દીવો સળગાવ્યો. પેલા ચીની દાર્શનિકને એમ થયું કે ભારતીય લોકો મહેમાનોનું સન્માન આવી રીતે કરતા હશે. તેને ચાણક્યને પ્રશ્ન પૂછ્યો, આપે સળગાવેલો દીવો ઓલવી નાખ્યો અને બીજો દીવો સળગાવ્યો, એની પાછળનું કારણ શું છે? શું તમારા ધર્મમાં કોઈ આવો રિવાજ છે? ચાણક્યએ હસતા હસતા તેનો જવાબ આપ્યો, નહીં શ્રીમાન, આ કોઈ ધર્મ કે રિવાજ ન હતો. હું જે ગ્રંથનું સર્જન કરી રહ્યો હતો તે અને આ દીવો સળગાવવા માટે મને જે તેલ મળ્યું હતું તે મને રાજકોષમાંથી મળ્યું હતું. હવે મેં મારું લેખન કાર્ય પૂરું કરી દીધું તો પછી આ તેલમાંથી દીવાનો ઉપયોગ મારા પોતાના કાર્ય માટે કરવું તો તે દેશની સંપત્તિનું નાશ છે, જે હું કદાપિ ના કરી શકું. આ બીજી ડબ્બીમાં જે તેલ છે તે મારી પોતાની કમાણીનો છે. આ વાત સાંભળી પેલો ચીની દાર્શનિક આશ્ચર્યચકિત થઈ ગયો. તે નતમસ્તક થઈ ગયો. ધન્ય છે ભારત દેશ કે જેમાં મહાન વિચારધારા વાળા લોકો રહે છે. તો મિત્રો, આ વાર્તા પરથી આપણને પ્રામાણિકતા, સત્ય, દેશભક્તિના મૂલ્યો પ્રગટ થાય છે. આવા ઘણા બધા મૂલ્યો કે જે વિદ્યાર્થી, લોકો, સમાજ અને રાષ્ટ્રને ઉપયોગી થાય તેની આપણે આગળ વાત કરીએ. પ્રસ્તાવના: કુટુંબ દ્વારા વિકસિત મૂલ્યો બાળકો કેવી રીતે શીખે છે, વિકાસ કરે છે અને વિશ્વમાં કેવી રીતે કાર્ય કરે છે તેનો પાયો છે. આ માન્યતાઓ બાળકોના જીવનની રીતને પ્રસરિત કરે છે અને સમાજમાં વ્યક્તિમાં બદલાય છે. આ મૂલ્યો નૈતિકતા દરેક વખતે વ્યક્તિને તેની ક્રિયાઓમાં માર્ગદર્શન આપે છે. વિશ્વની સૌથી મોટી લોકશાહીના વ્યાપક શિક્ષણ તંત્રો પૈકીનો એક હોવાનો ગૌરવ સાથે સાથે આપણને એક મોટી જવાબદારીની અનુભૂતિ પણ કરાવે છે. આપણને ખબર છે કે સારા શિક્ષણના માધ્યમથી જ આપણે નવા ભારતના નિર્માણનો પાયો તૈયાર કરી શકીએ છીએ. આપણે સારી રીતે જાણીએ છીએ કે આપણે લગભગ 33 કરોડ વિદ્યાર્થીઓના ભવિષ્યનું નિર્માણ કરી રહ્યા છીએ અને તેમના સોનેરી ભવિષ્યનું નિર્માણ ત્યારે જ થઈ શકે જ્યારે આપણે તેનો પરિચય તે શાશ્વત મૂલ્યો સાથે કરાવીશું, જેઓ માનવતાનો આધારસ્તંભ છે. મને લાગે છે કે જો કોઈ વ્યક્તિ ગૌરવપૂર્ણ જીવન જીવવા માંગે તો આ તેની ફરજ બને છે કે તેનું કોઈ પણ કાર્ય એવું ન હોય કે જે કોઈ અન્યના ગૌરવપૂર્ણ જીવનને અવરોધતું હોય. જો કોઈને અભિવ્યક્તિની સ્વતંત્રતા જોઈતી હોય તો તેણે આ સુનિશ્ચિત કરવું જોઈએ કે જ્યારે કોઈ અન્ય પોતાની લાગણીઓ તેની સમક્ષ રજૂ કરે ત્યારે તે ધીરજ, સહિષ્ણુતા, સહનશીલતાનો પરચો આપે. સૌથી દુઃખદ વાત તો એ છે કે દુનિયાના મોટા ભાગના લોકશાહી દેશ મૂળ અધિકારોની વાત કરે છે પરંતુ મૂળ ફરજોના વિષયે ચૂપ છે. આપણા બંધારણમાં ફરજોનો સમાવેશ સોવિયત સંઘથી પ્રેરિત રહ્યો છે. જે દિવસે આપણે પોતાના વિદ્યાર્થીઓને ફરજોનું મહત્વ સમજાવી શકીશું ત્યારે આપણી ઘણી સમસ્યાઓ આપમેળે જ ઉકલાઈ જશે. જ્યારે આપણે ભારત કેન્દ્રિત
સંસ્કારયુક્ત શિક્ષણની વાત કરીએ છીએ ત્યારે મને લાગે છે કે આપણી બંધારણીય ફરજ પ્રત્યક્ષ અથવા તો પરોક્ષ રીતે તેમાં સામેલ થઈ જાય છે. દેશમાં 33 વર્ષ બાદ નવી શિક્ષણ નીતિ લાવવામાં આવી રહી છે. નવા વિચારયુક્ત, મૂલ્ય આધારિત, સંસ્કારયુક્ત, શોધ આધારિત અનુસંધાનને પ્રોત્સાહન આપતી આ નવી શિક્ષણ નીતિ દેશના સામાજિક આર્થિક જીવનમાં નવા સૂત્રનો પાઠનો પ્રારંભ કરશે. નવી શિક્ષણ નીતિ દેશને વિશ્વના સ્તરે એક મહાશક્તિના સ્વરૂપમાં સ્થાપિત કરવા માટે સમર્પિત છે. આજે આપણા સંતાનોને આ સમજાવવું ખૂબ જરૂરી છે. મૂલ્ય શિક્ષણના માધ્યમો તરીકે પાઠ્યપુસ્તક, ઇતર વાચન સાહિત્ય, સહઅભ્યાસ પ્રવૃત્તિ, સ્વાધ્યાયો, તજજ્ઞની વ્યાખ્યાઓ વગેરેનો ઉપયોગ કરી શકાય. મૂલ્યના શિક્ષણના માધ્યમોની જેટલી વિવિધતા તેટલી આ હેતુ માટેની શિક્ષણ પ્રયુક્તિઓની વિવિધતા ગણાવી શકાય. મૂલ્ય શિક્ષણના અભિગમોની ચર્ચા કરતા વિવિધ લેખકોએ વિવિધ માધ્યમોને અનુરૂપ પ્રયુક્તિઓની ચર્ચા કરેલ છે અને એટલે જ આ અંગે એક વાક્યતા મળવાને બદલે વિવિધ પ્રયુક્તિઓનો પરિચય થાય છે. સામાન્ય રીતે મૂલ્ય શિક્ષણના બે અભિગમો પ્રચલિત છે. પહેલું છે ઔપચારિક અથવા તો પ્રત્યક્ષ અભિગમ અને બીજું છે અનૌપચારિક અથવા પરોક્ષ અભિગમ. ઔપચારિક અભિગમ. ઔપચારિક શિક્ષણ માટે પાઠ્યપુસ્તકોનો ઉપયોગ કરવાનું સૂચન છે. શિક્ષક ચોક્કસ આયોજન સાથે વર્ગ કાર્ય કરે, જીવનકલા કે નીતિ શિક્ષણનો પાઠ્યક્રમ ભણાવે અને વિવિધ મૂલ્યોનો પરિચય કરાવે તે મૂલ્ય શિક્ષણને ઔપચારિક પદ્ધતિ કહેવાય છે. આ પદ્ધતિ પ્રમાણે વિવિધ મૂલ્યોનો સીધે સીધો પરિચય કરાવવામાં આવતો હોવાથી તે પ્રત્યક્ષ પદ્ધતિ તરીકે ઓળખાય છે. મૂલ્ય શિક્ષણ માટે જીવનકલા, નીતિ શિક્ષણ જેવા પાઠ્યપુસ્તકો ઘણી શાળાઓએ સ્વીકાર્યા છે. આ પુસ્તકોમાં સત્ય, અહિંસા, પ્રામાણિકતા, ન્યાય વગેરે મૂલ્યો નવા પાઠો હોય છે. શાળાના સમયપત્રકમાં જ આ પુસ્તકના અભ્યાસને માટે તાસ ફાળવવામાં આવ્યા હોય અને આ પાઠનું શિક્ષણ અન્ય વિષયના પાઠોના શિક્ષણની માફક જ આપવામાં આવે તે મૂલ્ય શિક્ષણનો ઔપચારિક અભિગમ થયો. સાઇમને 1972માં આ અભિગમ માટે નૈતિક ચર્ચા અભિગમ એમ નામકરણ આપેલ છે. એનો પેટા વિભાગ 1.1 ઔપચારિક મૂલ્ય શિક્ષણ અભિગમ. આ અભિગમ વૈદિક શિક્ષણ કાર્યને સાંકળે છે. કોઈ પૂર્વ નિશ્ચિત વિષય વસ્તુ કે બોધાત્મક હકીકતને વર્ગ સમક્ષ રજૂ કરીને આયોજિત વર્ગ કાર્ય દ્વારા નિયમય આચરણ વિષયક બાબતોને વર્ગ સમક્ષ રજૂ કરવામાં આવે તે કાર્ય ઔપચારિક છે. આ અર્થમાં મૂલ્ય શિક્ષણને માટે શિક્ષક વિષયોના શિક્ષકની માફક પસંદિત વિષય વસ્તુ પર સામાન્ય શિક્ષણ પદ્ધતિ કે વિશિષ્ટ વર્ગ શિક્ષણ પદ્ધતિ પસંદ કરી વર્ગ કાર્ય કરી શકે છે. 1.2 નીતિ શિક્ષણના પાઠોનું શિક્ષણ. શાળા કક્ષાએ નીતિ શિક્ષણનો ચોક્કસ પાઠ્યક્રમ તૈયાર કરી શિક્ષક તેના પાઠ્યપુસ્તકનો ઉપયોગ કરી શિક્ષણ કાર્ય કરે તે ઔપચારિક કાર્ય કહેવાય છે. આ માટે શિક્ષક પ્રશિક્ષક શિક્ષણ દરમિયાન મેળવેલ પાઠ આયોજન અને વર્ગ શિક્ષણના જ્ઞાનનો સીધે સીધો ઉપયોગ કરી શકાય. ઉદાહરણ તરીકે વિદ્યાર્થીઓ તેમજ શિક્ષકો બંને પાસે નીતિ શિક્ષણનું પાઠ્યપુસ્તક હોય અને શિક્ષક પ્રસ્તાવના, હેતુકથન, વિષયવસ્તુ નિરૂપણ, મૂલ્યાંકન અને સ્વાધ્યાયના તબક્કાઓ પસંદ કરી વર્ગ કાર્યો કરે તે ઔપચારિક શિક્ષણ કાર્ય ગણાય છે. ગુજરાત સાહિત્ય પ્રકાશ 1992 દ્વારા મૂલ્ય શિક્ષણ માટે જીવનકલાના નામે વિવિધ ધોરણો માટે પાઠ્યપુસ્તકો તૈયાર થયેલ છે. મેકમિલન એન્ડ કુ એ મોરલ એજ્યુકેશન સિરીઝના પુસ્તકો બહાર પાડ્યા હતા, તેનું ભાષાંતર પણ છે. શાળાઓ આ પ્રકાશનોનો ઉપયોગ કરે છે. શ્રી સત્ય સાંઈ બાલ વિકાસ ટ્રસ્ટે 1985માં પણ માનવ અભ્યુદય શિક્ષણ પાઠ્યક્રમ સૂચવેલ છે. 1.3 નૈતિક ચર્ચા અભિગમ. એ લોરેક્સ કોલબર્ગના અભિજ્ઞાનાત્મક નૈતિક વિકાસના સિદ્ધાંતને સ્વીકારેલ છે. આ અભિગમ પ્રમાણે આયોજિત વાર્તાલાપને શિક્ષણ પ્રયુક્તિ તરીકે પસંદ કરી શકાય. નૈતિક ચર્ચા અભિગમ અન્વયે સૌ પ્રથમ વિષય વસ્તુ સુનિશ્ચિત કરાય છે. આ ટીચિંગ મોડેલ પ્રમાણે કોઈ એક ચોક્કસ પ્રશ્ન વર્ગ સમક્ષ રજૂ કરવામાં આવે છે જેનો હા કે ના માં જવાબ હોઈ શકે.
શિક્ષકના આયોજિત કાર્યોને સાંકળીને વિવિધ મૂલ્યોના સંદર્ભમાં આ પ્રકારે ચર્ચા ગોઠવી શકાય. પૂર્વે મૂલ્ય શિક્ષણને માટે નૈતિક શિક્ષણ કેવું કે કોઈ નામ આ અભિગમને નૈતિક ચર્ચા અભિગમ નામ આપેલ છે. 1.4 મૂલ્ય શિક્ષણ માટે મોડલ ઓફ ટીચિંગ. મૂલ્ય શિક્ષણના શિક્ષણ માટે સંશોધકે વિવિધ મોડલ્સ વિકસાવ્યા છે. આ મોડલ અન્વયે શિક્ષકને વર્ગ કાર્યની એક સ્પષ્ટ રૂપરેખા મળે છે અને ચોક્કસ સોપાન શ્રેણીયુક્ત વર્ગ કાર્ય અને પાઠ આયોજન તૈયાર મળે છે. મૂલ્ય શિક્ષણ માટે મોડલ ઓફ સોફ્ટવેરનો પણ ઉપયોગ એ ઔપચારિક મૂલ્ય શિક્ષણ અભિગમ છે. એમની અંદર જોઈએ તો એક છે મૂલ્ય ચર્ચા મોડેલ, મૂલ્ય પૃથ્વકરણ મોડેલ, મૂલ્ય પરખ મોડેલ અને રોલ પ્લે અને નાટ્યકરણ. વિદ્યાર્થીઓ સમક્ષ ચોક્કસ મૂલ્યને વ્યક્ત કરવા કોઈ એક પાત્ર પસંદ કરી તેને માટે વિદ્યાર્થીને તૈયાર કરી રોલ પ્લે કરી શકાય. આ ઉપરાંત ચોક્કસ પાત્રના જીવન કાર્યના સંદર્ભમાં કોઈ પ્રસંગ પસંદ કરી તેનું નાટ્યકીકરણ વર્ગ સમક્ષ રજૂ કરી શકાય. ઉદાહરણ તરીકે મધર ટેરેસાનો રોલ પ્લે સેવાના મૂલ્યો કે ગાંધીજીના જીવનનો કોઈ પ્રસંગ પસંદિત મૂલ્યના સંદર્ભમાં નાટ્યકરણ દ્વારા રજૂ કરી શકાય છે. રોલ પ્લેનું એક ઉદાહરણ જોઈએ. એકોકિત છે બહાદુર શાહ ઝફર ડોક્ટર કાંતિ ગોર, કે જેને 1996માં આ પાત્ર આ રોલ પ્લે ભજવ્યું હતું. એને જે વ્યથા દર્શાવેલી છે 1957ના સ્વાતંત્ર્ય સંગ્રામની હતી અને એને નાયકની રંગૂન જેલમાં કિલ્લામાં એને કેદ કરવામાં આવ્યા હતા, કેદ અવસ્થામાં, અને એની વ્યથા હતી દેશ પ્રેમ, દેશભક્તિ વગેરે. ઉપસંહાર. મૂલ્ય શિક્ષણ એ વિવિધ રીતે માનવ જીવનમાં પરિવર્તન લાવવા માટે મહત્વનું પાસું ગણાય છે અને તેના દ્વારા યોગ્ય પરિવર્તનો લાવવા પણ એકંદરે શક્ય બની રહે છે. મૂલ્ય શિક્ષણ દ્વારા વિવિધ વ્યવહાર કે પરિસ્થિતિઓમાં યોગ્ય નિર્ણય લઈ અને આગળ વધવા અંગેની દિશા ચોક્કસ સ્વરૂપે મેળવી શકાય છે. આભાર.